નમસ્કાર. આજે આપણે બનાવીશું બાજરીના અને ઘઉંના લોટના વડા. સૌથી પહેલાં આપણે બાજરીનો લોટ લઈશું. આ પોણો કપ બાજરીનો લોટ છે. એમાં 5 કપ ઘઉંનો લોટ લઈશું. 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ લઈશું. 1 ચમચી કસૂરી મેથી લઈશું. અડધી ચમચી લાલ મરચું લઈશું. 1 ચમચી તલ લઈશું. 5 ચમચી હિંગ લઈશું. 5 ચમચી હળદર નાખીશું. 1 ચમચી દળેલી ખાંડ નાખીશું. આ બધું બરાબર મિલાવી લઈશું. હવે આમાં આપણે દહીં નાખીશું. આ 3 ચમચી દહીં છે. તેલ નાખીશું. આ મેં 2 ચમચી તેલ લીધું છે. અને મીઠું નાખીશું. આ રીતે બધું મિલાવી દેવાનું છે. આ દહીંથી જ લોટ બાંધી દેવાનો છે. દહીંથી લોટ બંધાઈ જશે. જો જરૂર પડે તો તમે 1-2 ચમચી પાણી નાખી શકો છો. આ રીતનો કઠણ લોટ બાંધવાનો છે. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને તેલથી કેળવી લઈશું. હવે આપણે એને 10 મિનિટ રેસ્ટ આપીશું. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ લોટમાંથી વડા બનાવી લઈશું. આ રીતે નાના નાના વડા બનાવવાના છે. આ રીતે આપણે બધા વડા બનાવી લઈશું. વડા તૈયાર છે. હવે આપણે એને તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વડા તળી લઈશું. વડાને આપણે મીડિયમ તાપે તળવાના છે. વડાને આપણે આછા ગુલાબી થાય ત્યાં સુધી તળીશું.
વડા તળાઈ ગયા છે. આ રીતે આપણે બધા વડા તળી લઈશું. વડા તળાઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરીશું. તો તૈયાર છે બાજરીના અને ઘઉંના લોટના વડા.